આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છથી વધુ એકવાર ઝડપાયો છે ડ્રગ્સનો જથ્થો. પૂર્વ કચ્છ પોલીસે 80 કિલોથી વધુ ડ્રગ્સ જપ્ત કર્યું છે, ત્યારે 500 કરોડથી વધુનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં મળી આવ્યું ડ્રગ્સ અને એફએસએલની પ્રાથમિક તપાસમાં કોકેન હોવાનું સામે આવ્યું છે. તો હવે દરિયા કિનારે ગુજરાતના દરિયા કિનારે ડ્રગ્સ મળી આવવું તે હવે નવી વાત નથી રહી. એફએસએલની પ્રાથમિક તપાસમાં કોકેન હોવાનું સામે આવ્યું છે અને હવે બિનવારસી જે આ જથ્થો મળી આવ્યો છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. કચ્છથી વધુ એક ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. પૂર્વ કચ્છ પોલીસે 80 કિલોથી વધુ ડ્રગ્સ જપ્ત કર્યું છે. 500 કરોડથી વધુનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં આ ડ્રગ્સ મળી આવ્યું છે. ગુજરાતના દરિયા કિનારેથી ડ્રગ્સ ઘુસાડવાના સતત પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ મહત્વની વાત એ પણ સામે આવે છે કે ડ્રગ્સ બિનવારસી હાલતમાં મળી આવે છે. ડ્રગ્સ ઘુસાડતા કોઈ લોકો પકડાય તેવા સમાચાર હજુ સુધી નથી આવ્યા, પરંતુ ડ્રગ્સ બિનવારસી હાલતમાં મળી આવવાના વારંવાર એવી ઘટનાઓ બની રહી છે. દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં ડ્રગ્સ મળી આવ્યું છે. તો જાણે કે ગુજરાતનો જે દરિયો છે તે ડ્રગ્સ ઘુસાડવા માટે સોફ્ટ ટાર્ગેટ હોય તેવું લાગી રહ્યું છે. કચ્છથી વધુ એકવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અને પૂર્વ કચ્છ પોલીસે 80 કિલોથી વધુ ડ્રગ્સ જપ્ત કર્યું છે. ત્યારે 500 કરોડથી વધુનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે અને જે રીતે દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં આ ડ્રગ્સ મળી આવ્યું છે, તો આ ડ્રગ્સ ક્યાં લઈ જવામાં આવનાર હતું અને કોણ લઈ આવ્યું હતું, ક્યાંથી આવ્યું હતું તે બાબતે હવે પોલીસ તપાસ કરી રહી છે. કચ્છથી વધુ એકવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અને આજે ડ્રગ્સ ઝડપાયું છે. 80 કિલોથી વધુ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. પૂર્વ કચ્છથી 500 કરોડથી વધુનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં આ ડ્રગ્સ મળી આવ્યું છે. આ પહેલા પણ સુરતમાંથી પણ બિનવારસી સ્થિતિમાં ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે વારંવાર ડ્રગ્સનો જથ્થો જે ગુજરાતના દરિયા કિનારાઓથી ઝડપાઈ રહ્યો છે, જાણે કે ડ્રગ્સ પહોંચાડવા માટે, ડ્રગ્સ ભારતમાં ઘુસાડવા માટે ગુજરાતનો દરિયા કિનારો જે છે તે સોફ્ટ ટાર્ગેટ હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. ત્યારે દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં ડ્રગ્સ મળી આવ્યું, તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભરતસિંહ પાસેથી. ભરતસિંહ, જે રીતે ગુજરાતનો દરિયા કિનારો એ હવે સોફ્ટ ટાર્ગેટ બની ગયો હોય ડ્રગ્સ ઘુસાડવા માટેનો, તેવી સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે વારંવાર બિનવારસી સ્થિતિમાં ડ્રગ્સ મળી આવે છે. હેલો, જી ભરતસિંહ, જે આ ડ્રગ્સ ઝડપાયું છે 80 કિલો જેટલું ડ્રગ્સ ઝડપાયું છે, પરંતુ એ બિનવારસી સ્થિતિમાં ઝડપાયું છે અને આ પ્રકારની ઘટનાઓ વારંવાર બની રહી છે. જી મિથુન, ફરી એકવાર કચ્છના વધુ એકવાર ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. ખાસ કરીને પૂર્વ કચ્છના દરિયા કિનારે વધુ એકવાર ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. પૂર્વ કચ્છ પોલીસને પેટ્રોલિંગ દરમિયાન 80 કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 500 કરોડ જેટલી થવા પામી છે. ખાસ કરીને દરિયા કિનારે બિનવારસી હાલતમાં આ સમગ્ર જે ડ્રગ્સનો જથ્થો છે તે મળી આવ્યો છે. એફએસએલની હાલ પ્રાથમિક તપાસમાં ઝડપાયેલો જે જથ્થો છે તે ડ્રગ્સ કોકેન હોવાનું સામે આવ્યું છે. વધુ તપાસ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સમગ્ર જે જથ્થો છે તેને લઈને વિવિધ મુદ્દે તપાસ પણ હાથ ધરી છે. જી જી, આભાર ભરતસિંહ માહિતી આપવા.